નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌને આવકારું છું. કેમ છો બધા? મજામાં? હસતા રહો, ઉત્સાહ સાથે કામ કરતા રહો. આ વિડીયોમાં ધોરણ 7 ગણિત પ્રકરણ નંબર 4 સાદા સમીકરણની અંદર આપણે આગળ લેવાનું છે. જે સ્વાધ્યાય 4.3 ની અંદર ત્રીજો દાખલો જોવાનો છે. આ ચેનલની અંદર જો પ્રથમ વખત જોડાણો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયો તમને મળતા રહે, અને બેલનો આઇકન દબાવજો જેથી નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો આપણે વિડીયો જોઈએ અને સમીકરણ તમને આવડશે, ચોક્કસ આવડશે, ખૂબ સરળ છે. ચાલો તો હવે આપણે જોઈએ સાદુરૂપ આપવું છે તો 5 જે છે એ ક્યાં જશે? છેદમાં. ગુણાકાર હોય એ ભાગાકારમાં છે. અહીંયા શું હોય તો p - 2 -2 છે તેને સામેની તરફ લઈ જાય, કેવા થઈ જશે? પ્લસ થઈ જશે. હવે અહીંયા લસા 5 નીકળે તો આની આરે ગુણી નાખવું પડે. તો 5 × 2 = 10, 10 ને 4 = 14, તો 4 5 × 10 છેદમાં 5. તો જવાબ શું આવ્યો? 14/5. તો આ રીતે ખૂબ સરળ છે. અહીંયા જોઈએ આપણે 4 તો 5 છે, ગુણાકારમાં ક્યાં જશે? ભાગાકારમાં p - 2 જેમ હતું તે જ રીતે, પણ અહીંયા જવાબમાં ફેર માઈનસ પ્લસ ને કારણે પડશે, -2 આ તરફ આવશે, +2 થઈ ગયા. લસા કાઢીએ તો 5 × 10 છેદમાં 5. હવે 10 માંથી 4 જાય તો 6/5. તો આ રીતે છે આપણે દાખલાનો જવાબ પ્રાપ્ત થાય છે. આગળ જોઈએ આપણે તો અહીંયા જોઈએ તો 4 છે, પ્લસ છે, આ તરફ આવશે માઈનસ થશે 3, અને કૌંસમાં છે p + 2. 16 માંથી 4 જાય, કેટલા વધ્યા? 12. 3 જે ગુણાકારમાં છે એ ભાગાકારમાં આવ્યા, p + 2. તો અહીંયા કેટલા થયા? 3 × 12. હવે 2 પ્લસ છે એ આ તરફ આવશે, કેટલા થઈ જશે? માઈનસ. જવાબ કેટલો મળે છે આપને? 2. તો t નો જવાબ આપને પ્રાપ્ત થાય છે 2. એ જ રીતે અહીંયા જોઈએ 4 ને ઓલી લઈ જાય તો અહીંયા વધશે p - 1 પ્લસ કેવું થઈ જાય? માઈનસ. તો 34 - 4. 5 ગુણાકારમાં છે, સામે જશે ક્યાં જશે? અહીંયા કેટલા વિધાન છે? 30. ગુણાકારમાં તો ક્યાં ગયું? ભાગાકારમાં. તો આ -1 છે, ઓલી જશે, અહીંયા 5 × 6 = 30, અને માઈનસ હતું એ કેવું થઈ ગયું? પ્લસ. અને જવાબ કેટલો મળે છે? 7 મળે છે. અહીં આપણે આવીએ તો આ 16 પ્લસ છે, આ તરફ આવશે કેવા થઈ જશે? -4 m - 6. 4 ગુણાકારમાં છે, ક્યાં જશે? ભાગાકારમાં, m - 6. જોકે 16 ક્યાં થઈ જશે? -4. આ 6 છે, આ તરફ આવશે પ્લસ 4, તો 6 માંથી 4 જાય તો જવાબ કેટલો મળે છે? 2. તો આ રીતે ખૂબ સરળ દાખલો છે, તમે જોઈ શકો છો. ચોથા દાખલાની અંદર આપણે જોવાનું છે, આપણે કીધું છે કે x = 2 થી શરૂ કરીને 3 સમીકરણ બનાવવાના છે, અને x = -2 થી શરૂ કરીને 3 સમીકરણ બનાવવાના. હવે આ સમીકરણ બનાવવા ખૂબ સરળ છે. તમને ઈચ્છા થાય એટલા ઉમેરો, તમને ઈચ્છા થાય એટલા બાદ કરો, તમને ઈચ્છા થાય એટલા વડે ગુણી નાખો, તમને ઈચ્છા થાય એટલા વડે ભાંગી શકાય. પણ એ ક્રિયા છે ડાબી અને જમણી બંને તરફ કરવી પડે. કારણ કે આપણે કોઈ ત્રાજુ લઈને ઊભા હોય તો આમની કર 100 ગ્રામ મૂકે, તો આમની કર પણ 100 ગ્રામ મૂકવું પડે, આમની કર 200 ગ્રામ તો 200 ગ્રામ. જે ક્રિયા આ તરફ કરી એ ક્રિયા આ તરફ કરવી પડે. તો ખૂબ સરળ છે મિત્રો. તો આપણે શરૂ કરીએ. જોઈએ તો x = 2. હવે પહેલું સમીકરણ આપણે અહીંયા બનાવવાનું છે. હવે મને એમ થાય કે મારે બંને તરફ છે 5 ઉમેરવા છે, તો હું અહીંયા 5 ઉમેરું બંને તરફ, તો x + 5 અને અહીંયા 2 + 5. હવે મને એમ થાય કે હું એને 2 વડે ગુણી નાખું, તો આ છે એને 2 વડે ગુણી નાખું મેં, x + 5, અને અહીંયા 7 છે, આ 5 ને 2 7 છે, એટલે 7. તો અહીંયા જે સમીકરણ આપણે મળે છે એ કેવું મળ્યું? આ રીતનું. હજી તમને એમ થાય કે આમાંથી એક બાદ કરો, તો એક બાદ કરી શકો, અહીં એક બાદ કરો તો 13 મળે. કાંઈ પણ કરી શકો છો. બીજું સમીકરણ છે એની ઉપરથી જ આપણે બનાવવાનું છે. x = 2 છે. હવે તમને એમ થાય કે મારે 2 વડે ગુણવું છે,
હું 2 વડે ગુણી નાખું પેલા. તો આને પણ 2 વડે ગુણ્યું, આને પણ 2 વડે ગુણ્યું. અહીંયા કેટલા થયા? 2x + 4. હવે મને એમ થાય કે મારે બંને તરફ છે 7 ઉમેરવા છે. તો હું બંને તરફ 7 ઉમેરી દઉં. ઉમેર દીધા 7. હવે અહીંયા જોઈએ તો શું થયું? 2x + 7. અહીંયા કેટલા થયા? 11. હવે મને એમ થાય કે મારે બંને તરફ 5 જોડે ભાંગવું છે. તો હજી હું કરી શકું તો બંને તરફ 5 જોડે ભાંગી શકાય. આ 5 જોડે ભાંગ્યું. અહીંયા પણ આ રીતે સમીકરણ બનાવી શકો. એ જ રીતે હજી ત્રીજું બનાવીએ આપણે. તો ત્રીજાની અંદર આપણે સરળ લઈએ x = 2. તો આને આપણે 3 વડે ગુણીએ બંને તરફ અને બંનેમાંથી એક બાદ કરી નાખીએ તો પણ થઈ જાય. તો 3 × x 3 × 2 તો 3x અને 3 × 6. હવે હું બંને તરફથી એક બાદ કરી નાખું તો 3x - 1. અહીંયા માઈનસ કર્યું, અહીંયા પણ માઈનસ. અહીંયા શું થયું? 3x - 1 બરાબર શું? તો બની ગયા 3 સમીકરણ. બસ આવી પ્રક્રિયા અહીંયા કરવાની છે મિત્રો. ખૂબ સરળ છે, ડરવાનું નહીં ગણિતથી. હવે આપણે બંને તરફ આવી પ્રક્રિયા કરવી છે તો એ રીતે પ્રક્રિયા કરીએ. બંને તરફ 7 વડે ગુણીએ. ચાલો અને 7 વડે ગુણ્યા આપણે બંને તરફ. આને પણ 7 વડે ગુણશું તો અહીંયા સમીકરણ બન્યું 7x, અહીંયા 14 બન્યા. હવે મને એમ થાય કે આની અંદર હું 5 ઉમેરું તો આની અંદર 5 ઉમેરાય. 7x + 5 અને આ 14 છે તો 14 + 5. તો આ સમીકરણ જે બન્યું 14 માંથી 5 જાય જવાબ શું મળ્યો? 9. હવે અહીંયા તમે જો તો મળી જાય જવાબ. પાછો એને 5 બાદ કરો એટલે 14 છે. 14 ને 7 વડે ભાગો -2 થઈ ગયું. બીજું સમીકરણ બનાવીએ x = -2. હવે તમને એમ થાય કે આને બંને તરફ છે 5 વડે ભાગી નાખીએ. તો બંને તરફ 5 વડે ભાગીએ. હવે આપણે એમ થાય બંને તરફ છે 3 ઉમેરીએ તો બંને તરફ 3 ઉમેરીએ. આપણે બંને તરફ 3 ઉમેર્યા. હવે આનું સાદુરૂપ આપીએ તો આપણે સાદુરૂપ શું થશે? આ પદ એમ નામ લેવા દઈએ અને આ તરફ છે 5 ગુણાઈ જાય તો 2 5 × 15/5. તો આ જે સમીકરણ બન્યું x/5 + 3 અને અહીંયા છે 15 માંથી 2 જાય તો 13/5. તો આ સમીકરણ બની ગયું. હજી એક ત્રીજું બનાવ્યું તો ત્રીજાની અંદર એને સરળતાથી આપણે તમને લખીએ. તમને એમ થાય કે કેમ આમ કર્યું? તો હું બંને તરફ 2 ઉમેરું તો અહીંયા પણ 2 ઉમેરું તો એનો જવાબ જે થઈ જાય કેટલો થયો? x + 2 = 0. તો આ પણ સમીકરણ છે. તો આ રીતે છે સમીકરણ રચી શકાતા હોય છે. વિડિયો છે પૂરો જો ન સમજાય એટલી વખત વિડિયો જો ન સમજાય તો કોમેન્ટ બોક્સમાં લખો અને WhatsApp નંબર આપેલો છે એની ઉપર પણ તમે પૂછી શકો છો. વિડિયો પૂરો જોઈ શીખો, આત્મવિશ્વાસ બનાવો, તમારા મિત્રોને પણ શીખો. બસ હસતા રહો અને ઉત્સાહી કામ કરો. જય હિન્દ.